હાય એવરીવન, મારી ચેનલ અમેઝિંગ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે વેજીટેબલ સૂપ. ફ્રેન્ડ્સ, આ વેજીટેબલ સૂપ એકદમ ઇઝી છે. તમે ઘરે બહુ જ સરળતાથી બનાવી શકો છો અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે અને હેલ્ધી પણ છે. તો પ્લીઝ ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા મેં એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને 5 ચમચી જેટલું ઝીણું સમારેલું આદું, 5 ચમચી જેટલું લીલું લસણ લીધું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખજો ફ્રેન્ડ્સ. અને અડધા ચમચા જેટલી ઝીણી સમારેલી લીલી ડુંગળી લીધી છે. ધીમા તાપે જ આપણે પકાવવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ મેં બધા શાકભાજી ઝીણા સમારી લીધા છે. મરચાં, ટમેટાં, કોબી. અહીંયા મેં 1 નંગ જેટલું મરચું લીધું છે અને અડધા ચમચા જેટલું ઝીણું સમારેલું ગાજર છે, તેને એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, અહીંયા શાકભાજીને આપણે વધારે કૂક કરવાના નથી. અને અહીંયા મેં કોબી લીધી છે અડધા ચમચા જેટલી અને 1 ચમચા જેટલું ઝીણું વાતરેલું ટમેટું લીધું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જસ્ટ થોડી સેકન્ડ માટે જ આપણે આ રીતે શાકભાજીને તેલમાં ફેરવવાનું છે. અહીંયા મેં 1 વાટકી જેટલા મકાઈના દાણા લીધા છે. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં સરસ તાજા બકાલા મળી રહ્યા છે. તો અહીંયા તમારે જે કંઈ શાકભાજી વેજીટેબલ એડ કરવું હોય તે કરી શકો છો. કેપ્સિકમ, મરચું છે, વટાણા છે, જે કાંઈ તમારા શાકભાજી તમને ભાવતું હોય એ તમે એડ કરી શકો છો. અને અહીંયા મેં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. ત્યારબાદ અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી નાખીશું. અહીંયા મેં 1 ચમચી જેટલું સોયા સોસ એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, સોયા સોસ એડ કરવાથી કલરમાં અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં હજી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અહીંયા મેં ફ્રેન્ડ્સ આમચૂર પાવડર લીધું છે 5 ચમચી જેટલું.
અને અડધી ચમચી જેટલું નૂડલ્સના પેકેટમાં જે મસાલો આવે છે ને તે એડ કર્યું છે. તમે કોઈ પણ મસાલો એડ કરી શકો છો, કોઈ પણ નૂડલના પેકેટનું, કોઈ પણ બ્રાન્ડનું. નૂડલના મસાલાથી આમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેને થોડી વાર ગરમ કરશું. આ રીતે ઉછાળો આવે પાણીમાં ત્યાર સુધી આપણે ગરમ કરીશું. હવે આપણે તેને 2 થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બકાલાને ઓવર કૂક કરવાના નથી, જસ્ટ એનો ટેસ્ટ આવે એટલી વાર આપણે તેને બાફવાના છે. અહીંયા મેં ઝીણી વાતરેલી ધાણાભાજી છાંટી દીધી છે. અને હવે આપણે તેમાં અહીંયા મેં એક વાટકીમાં 5 ચમચી જેટલું કોર્નફ્લોર લોટ આવે છે, જે મકાઈનો લોટ, એ અને થોડું પાણી લઈને તેનું મિક્સર બનાવ્યું છે, તે એડ કર્યું છે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમારે સૂપને થોડું ઘાટું કરવું હોય તો લોટ થોડુંક વધારે લેવાનો. થોડી વાર આપણે તેને ઉકળવા દેવાનું છે. અને અહીંયા મેં ચપટી જેટલી મરી પાવડર એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે વેજીટેબલ સૂપ. તો ફ્રેન્ડ, ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી રજા આપશો. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.